હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. ગવારફળીનું શાક દરેકને ત્યાં બનતું જ હોય છે, પરંતુ બનાવવાની રીત દરેકની અલગ અલગ હોય છે. તો આજે હું મારી રીતે આ શાક બનાવીશ, અને આ રીતે બનતું ગવારફળીનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો અને શેર કરજો. તો મેં અહીંયા 150 ગ્રામ ગવારફળીને ધોઈ અને મોટા ટુકડામાં કટ કરી લીધી છે. હવે એને આપણે એક કુકરમાં લઈ લઈશું અને ફરી એકવાર આપણે ધોઈ લઈશું. હવે એનું પાણી નિતારી લઈશું અને આપણે થોડુંક પાણી ઉમેરીશું અને ઢાંકણ બંધ કરી અને આપણે એને 2 સીટી કરવાની છે. તો 2 સીટી થઈ જાય પછી આપણે એને સાઈડ પર રાખી લઈશું. અને હવે ગેસ ઓન કરી અને કડાઈમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરું ઉપર આવે પછી આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન અને ચપટીક હિંગ, અને આપણે એને તેલમાં બધું મિક્સ કરી લઈશું. તો હવે વઘાર આપણો થઈ ગયો છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ, તો 7-8 કળી લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો એ ઉમેરી અને આપણે એને સરસ રીતે તેલમાં થવા દઈશું. સહેજ કલર બદલાય હવે આપણે 1 લીલા મરચાંના ઝીણા ટુકડા કરેલા છે તે ઉમેરીશું. મરચું અહીંયા તમારે તીખાસ પ્રમાણે ઉમેરવું, તીખાસની જરૂરિયાત હોય એ પ્રમાણે ઉમેરવું. હવે 1 ડુંગળી ઝીણી સમારેલી તે ઉમેરીશું. ડુંગળીને આપણે તેલમાં સાંતળીશું. ડુંગળીનો થોડોક કલર બદલાય ત્યાં સુધી આપણે 2-3 મિનિટ થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. તો હવે મસાલા કરીશું. તો 1/4 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અને મસાલા અને ડુંગળીને સરસ રીતે મિક્સ કરી અને આપણે એમાં એને થવા દઈશું. મસાલા અને ડુંગળી સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે ટામેટાની પ્યુરી, 1 ટામેટાની પ્યુરી બનાવી છે તે ઉમેરીશું. અહીંયા તમે ટામેટાના ઝીણા ટુકડા કરીને પણ ઉમેરી શકો. હવે ટામેટાની પ્યુરી કૂક થઈ જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ધીમી ફ્લેમ પર થવા દઈશું. તો હવે તેલ છૂટું પડતું દેખાય છે તો ચણાનો લોટ, 1 ટેબલસ્પૂન ચણાનો લોટ ઉમેરીશું. અને લોટ તેલમાં જ આપણો શેકાઈ જશે. હવે થોડું પાણી ઉમેરીશું અને મિક્સ કરી અને થોડીક વાર આપણે થવા દઈશું. હવે શેકેલા તલનો ભૂકો, તલને શેકી અને એનો અધકચરો ભૂકો બનાવેલો છે તે 2 ટેબલસ્પૂન ઉમેરીશું. અહીંયા તમે શેકેલી મગફળીનો ભૂકો પણ ઉમેરી શકો. તો હવે બધું ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો આ તલના ભૂકાનો ટેસ્ટ ગ્રેવીમાં ખૂબ જ સારો આવે છે. તો હવે આપણે થોડું પાણી ઉમેરીશું. ગ્રેવી કેટલી રાખવી છે એ હિસાબે પાણી ઉમેરવું. અને થોડીક વાર ઢાંકી દઈશું 2-3 મિનિટ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની. એટલે ગ્રેવી આપણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તેલ છૂટું પડતું દેખાય છે. તો આ રીતે આપણે ગવારફળીનું શાક બનાવીએ તો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે આપણે ગવારફળી જે બાફીને રાખી છે તે ઉમેરીશું. ગ્રેવી તૈયાર છે અને ગવારફળી પણ કૂક થઈ ગઈ છે. એમાં પણ થોડું પાણી છે એની સાથે જ આપણે ઉમેરી દઈશું અને આપણે સરસ રીતે ગ્રેવીમાં ગવારફળીને મિક્સ કરી લઈશું. તો આવી રીતે ગ્રેવી તૈયાર કરીને બનતું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા તમારે ગ્રેવી વધારે ઘટ જોઈતી હોય તો એ પ્રમાણે પણ તમે બનાવી શકો. અહીંયા આપણે લસણ ડુંગળીનો ઉપયોગ કર્યો છે. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો એના વગર પણ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે ઢાંકી અને 2-3 મિનિટ થવા દઈશું જેથી ગવારફળી મસાલા બધું સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણું શાક તૈયાર છે. હવે કોથમીર ઉમેરીશું. તમને આ ગવારફળીના શાકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. ચેનલ પર નવા હો અને સબસ્ક્રાઈબ બાકી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો. વિડીયો લાઈક કરવાનું તમે લોકો ભૂલી જાઓ છો, તો લાઈક જરૂર કરજો. હું મારી ચેનલ પર અવનવા વિડીયો મૂકતી રહું છું, તે તમે જોઈ શકો છો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. થેન્ક યુ ફોર વોચિંગ.